એક સ્ત્રી શું ઈચ્છે છે? આ સવાલ જેટલો બોરિંગ છે ને એટલો જ આ સવાલ સરળ છે. જેટલો આ સવાલ સરળ છે ને એટલો જ આ સવાલ કઠિન છે. એક સ્ત્રી શું ઈચ્છે છે એની સાચી વ્યાખ્યા તો મનોવિજ્ઞાન પણ નથી કરી શક્યા. આ સવાલનો જવાબ શોધવા માટે તો હજારો પન્ના સફેદમાંથી કાળા કરી નાખ્યા. ઓશોએ એક નાનકડી વાર્તામાં સમજાવ્યું છે. વર્ષો પહેલાની એક વાત છે. એક રાજા તેના દરબારી વિદ્વાન પર નારાજ થઈ ગયા અને તેને ફાંસીની સજા સંભળાઈ. જ્યારે રાજાનો ગુસ્સો શાંત થયો ત્યારે રાજાએ દરબારીને બોલાવીને કહ્યું, જો તું એક સ્ત્રી શું ઈચ્છે છે, જો આ જવાબ તું સાચો શોધી લાવીશ તો તારી સજા હું માફ કરી દઈશ. દરબારીએ કહ્યું, રાજા મને 1 વર્ષનો સમય આપો તો હું આ સવાલનો જવાબ શોધી લાવીશ. રાજાએ દરબારીને 1 વર્ષનો સમય આપ્યો. તે દરબારી વિદ્વાન રાજાના બધા જ જ્ઞાનીઓ પાસે જઈને આ સવાલ પૂછ્યો, પણ એને એમાંથી કોઈ પણ સવાલ સંતોષકારક જવાબ ન મળ્યો. કોઈને કહ્યું કે સ્ત્રીને ચાહત અને ધન દોલત જોઈએ છે, કોઈને કહ્યું કે સ્ત્રીને આભૂષણ જોઈએ છે, કોઈને કહ્યું સ્ત્રીને પ્રેમ અને સન્માન જોઈએ છે. જેટલી તો આ બધી મોડાની વાતો છે. ધીમે ધીમે 1 વર્ષ પસાર થવા લાગ્યું, પણ તે દરબારીને રાજાના સવાલનો કોઈ પણ સંતોષકારક જવાબ ન મળ્યો. હવે એનું મૃત્યુ તેની નજીક દેખાવા લાગ્યું. છેવટે ગામના વ્યક્તિને કહ્યું, જો સામે એક પહાડ પર ચૂડેલ રહે છે, જો તમે રાત્રે પહાડ પર પહોંચી જશો તો તમારો કોઈ પણ સવાલનો જવાબ આપી દેશે. દુબળો માણસ તલખનું જાણે એ ન્યાયી દરબારી પહાડ તરફ ચાલવા લાગ્યો અને અડધી રાત્રે પહાડ પર પહોંચી ગયો. ચૂડેલ તેને ત્યાં જ મળી ગઈ. દરબારી ડરતા ડરતા રાજાનો સવાલ પૂછ્યો કે એક સ્ત્રી શું ઈચ્છે છે? પહેલા તો ચૂડેલ જોરદાર હસવા લાગી. દરબારીને કહ્યું, તું મારી સાથે લગ્ન કરે તો હું તને આ સવાલનો જવાબ આપીશ. દરબારી પાસે કોઈ વિકલ્પ ન હતો અને એ જ રાત્રે તેને ચૂડેલ સાથે લગ્ન કર્યા. ચૂડેલે કહ્યું કે તારી શરત સ્વીકારવા માટે હું તારાથી ખૂબ જ પ્રસન્ન છું. તે મને ખુશ કરી માટે હું તને તારી ખુશી માટે 12 કલાક ચૂડેલના રૂપમાં રહીશ અને 12 કલાક ખૂબસૂરત પરીના રૂપમાં રહીશ. હવે તું કે હું દિવસમાં ચૂડેલ રહું કે રાત્રે? દરબારી વિદ્વાન હતો. એને વિચાર્યું, જો હું અને દિવસના ચૂડેલના રૂપમાં કહીશ તો દિવસ કાપવો અઘરો પડશે. રાત્રે કહીશ કે તું ચૂડેલના રૂપમાં રહે તો રાત કાપવી અઘરી પડશે. અંતમાં તો ખૂબ જ સમજી વિચારીને એને કહ્યું, જ્યારે તારું મન હોય ત્યારે તું ચૂડેલ બની જજે અને તારું જ્યારે મન હોય ત્યારે તું પરી બની જજે. મને કઈ વાંધો નથી. દરબારીના મુખે આ શબ્દો સાંભળીને ચૂડેલ ખૂબ જ પ્રસન્ન થઈ અને કહ્યું, મને મારી મરજીથી જીવવાની આઝાદી આપો છો માટે હું ખૂબ જ પ્રસન્ન છું. હવે હું 24 કલાક પરી બનીને રહીશ. આ જ તમારા સવાલનો જવાબ છે. એક સ્ત્રીને શું જોઈએ? આઝાદી વિચારવાની, આઝાદી નિર્ણય લેવાની, આઝાદી અને સૌથી મહત્વની આર્થિક આઝાદી. ઘરના સભ્યોની સાથે બેસીને વાતચીત કરવી, પોતાના વિચારોને પ્રગટ કરવા અને ઘરના બધા નિયમોમાં પોતાનું યોગદાન દેવું. બસ આ જ બધું તો સ્ત્રી ઈચ્છે છે. ઘરના બીજા સભ્યોના જેમ એને બરાબર સન્માન મળે. જે રીતે એક પુરુષના પોતાના નિર્ણય જાતે લે છે એ જ રીતે એક સ્ત્રી પોતાના સુખ દુઃખની જવાબદારી જાતે ઉઠાવવા માંગે છે. પુરુષના નિર્ણયો ખોટા પડે તો નસીબનો દોષ કહેવામાં આવે છે અને જો સ્ત્રીને નિષ્ફળતા મળે તો બેવકૂફ કહેવામાં આવે છે. ઓસાની વાતનો સાર એટલો જ છે, એક સ્ત્રીને પોતાની મરજીથી જીવવા માંગે છે. જો સ્ત્રી એની મરજીથી જીવશે તે પરી બનીને રહેશે.